મિત્રો આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટ અંતર્ગત ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ વ્હીકલ્સ ડિફરન્ટ સિસ્ટમ જેમાં આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ઇમ્પોર્ટન્સ એન્ડ પ્રોસિજર ફોર ઓફ ધ અલાઇનમેન્ટ ઓફ પ્રોપેલર શાફ્ટ એટલે કે જે રિયર વ્હીલ ડ્રાઈવ હોય તે વ્હીકલની અંદર આપણે પ્રોપેલર શાફ્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ તો તેનું મહત્વ શું છે પાવર ટ્રાન્સમિશન સિસ્ટમની અંદર આ ઉપરાંત તેનું અલાઇનમેન્ટ કઈ રીતે કરવામાં આવે છે અને તેની સર્વિસિંગ કઈ રીતે થતી હોય છે તો તેના વિશે આપણે આજના લેક્ચરમાં ચર્ચા કરીશું પ્રોપેલર શાફ્ટ ટ્રાન્સમિટ ધ પાવર ફ્રોમ ગિયરબોક્સ આઉટપુટ શાફ્ટ ટુ ધ ફાઇનલ ડ્રાઈવ ઇન ધ રિયર વ્હીલ ડ્રાઈવ વ્હીકલ પ્રોપેલર શાફ્ટ છે પ્રોપેલર શાફ્ટ જે છે તે મુખ્યત્વે ગિયરબોક્સના આઉટપુટ શાફ્ટથી જે રિયર વ્હીલ ડ્રાઈવ વ્હીકલ છે તેની ફાઇનલ ડ્રાઈવને અથવા તો તેના ડિફરન્શિયલને પાવર ટ્રાન્સમિટ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતો એક કમ્પોનન્ટ છે ધ વ્હીકલ ઇઝ ધ લોંગ વ્હીલ બેઝ મે હેવ ધ પ્રોપેલર શાફ્ટ ઇન 2 or 3 પીસ સપોર્ટ બાય ધ સેન્ટર બેરિંગ જો વ્હીકલનો વ્હીલ બેઝ જે છે તે અમુક લિમિટ કરતા વધારે લાંબો હોય તો આવા કિસ્સામાં પ્રોપેલર શાફ્ટ જે છે તે 2 થી 3 ટુકડામાં જોઈન્ટ કરવામાં આવતી હોય છે અને તેને સેન્ટર સપોર્ટેડ બેરિંગની મદદથી સપોર્ટ કરવામાં આવતો હોય છે સેન્ટર બેરિંગથી સપોર્ટ કરવામાં આવતો હોય છે તો પ્રોપેલર શાફ્ટ હેઝ ધ યુનિવર્સલ જોઈન્ટ એટ વન એન્ડ which compensate the angle variation while working with different road condition પ્રોપેલર શાફ્ટના એક છેડો જે છે તેની ઉપર યુનિવર્સલ જોઈન્ટ લગાડવામાં આવે છે કે જે રોડની અલગ અલગ વેરિયન્ટ કન્ડિશન હેઠળ જે એંગલ વેરિએશન થતું હોય છે તો તેના દ્વારા તે પૂરું થતું હોય છે એટ ધ રિયર એન્ડ ઓફ પ્રોપેલર શાફ્ટ ઇટ હેઝ સ્પ્લાઇન યોક કનેક્ટિંગ ઇટ ધ ફાઇનલ ડ્રાઈવ હવે જે છેડો પાછળની તરફ આપણે ફાઇનલ ડ્રાઈવની સાથે માઉન્ટ જોડવામાં આવતો હોય તો તે જે છેડો છે ત્યાં જે યુનિવર્સલ જોઈન્ટનો જે યોક હોય છે તો તેની અંદર સ્પ્લાઇન શાફ્ટ આપવામાં આવે છે કે જે જરૂરી લેન્થ વેરિએશન કરી શકે છે ધ સ્પ્લાઇન્સ યોક કમ્પેન્સેટ ધ લેન્થ વેરિએશન વાઇલ વર્કિંગ હવે જ્યારે રનિંગ કન્ડિશનની અંદર વ્હીકલ હોય છે તો આ વખતે પ્રોપેલર શાફ્ટ ની અપ એન્ડ ડાઉન મુવમેન્ટને પરિણામે તેની લેન્થની અંદર વેરિએશન થતું જોવા મળતું હોય છે એટલે આ વેરિએશન જે છે તેને પૂરું કરવા માટે સ્પ્લાઇન યોક જે છે તે મહત્વનો ભાગ ભજવતો હોય છે અને તે આ કામ જે છે તે પૂરું કરતો હોય છે બટ વાઇલ ઇન્સ્ટોલિંગ ધ પ્રોપેલર શાફ્ટ the alignment of the propeller shaft should be made to reduce the vibration and shaft failure પરંતુ જ્યારે આપણે પ્રોપેલર શાફ્ટનું ઇન્સ્ટોલેશન કરી રહ્યા હોઈએ છીએ તો તે વખતે તેને પ્રોપેલર શાફ્ટનું એલાઇનમેન્ટ જે છે તે યોગ્ય રીતે થયેલું હોવું જોઈએ જો અલાઇનમેન્ટ આપણે તેનું યોગ્ય રીતે કરેલું હોય તો આવા કિસ્સામાં આપણે શાફ્ટને ફેલિયર થતા પણ અટકાવી શકીએ છીએ અથવા તો તેના ફેલિયર થવાના ચાન્સીસ ઘટાડી શકીએ છીએ અને જ્યારે શાફ્ટ રોટેટ થતી હોય તો તે વખતે તેની અંદર જે વાઇબ્રેશન પેદા થાય છે તો તેને પણ આપણે ઓછું કરી શકીએ છીએ નેક્સ્ટ હવે જોઈએ ઇમ્પોર્ટન્સ ઓફ અલાઇનમેન્ટ ઓફ ધ પ્રોપેલર શાફ્ટનું અલાઇનમેન્ટ શા માટે કરવું શા માટે મહત્વનું છે તે જોઈએ એની શાફ્ટ ટ્રાન્સમિટ ધ રોટરી મોશન શુડ બી વેલ અલાઇન્ડ and without any play which may induce the unwanted stress in the shaft કોઈ પણ રોટેટિંગ મોશન જે છે તે શાફ્ટ દ્વારા ટ્રાન્સમિટ થતી હોય તો તે વખતે જો તે યોગ્ય રીતે અલાઇન કરવામાં આવેલી હોય તો આવા વખતે તેની અંદર કોઈ પણ પ્રકારનો પ્લે જે છે તે હોતો નથી અને જેના પરિણામે શાફ્ટની અંદર કોઈ પણ unwanted stress જે છે તે પણ પેદા થતો નથી if shaft is not aligned the vibration and noise is produced while working of the shaft અને જો શાફ્ટનું યોગ્ય રીતે અલાઇનમેન્ટ કરવામાં ના આવેલું હોય તો આવા કિસ્સામાં જ્યારે શાફ્ટ વર્કિંગ કન્ડિશનની અંદર હોય તો તે વખતે તેની અંદર વાઇબ્રેશન અને નોઇઝ જે છે તે પેદા થતા હોય છે સેમ ઇન કેસ ઓફ પ્રોપેલર શાફ્ટ એમ્પ્લોય ઇન ઓટોમોબાઈલ for transmitting gearbox output shaft motion to the final drive અને આ જ રીતે પ્રોપેલર શાફ્ટ જે છે તે ઓટોમોટિવ વ્હીકલની અંદર ગિયરબોક્સના આઉટપુટ શાફ્ટથી ફાઇનલ ડ્રાઈવ સુધી મોશન ટ્રાન્સમિટ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતી હોય છે if the propeller shaft is not well aligned while installing it may cause the following problem
જો પ્રોપેલર શાફ્ટને ઇન્સ્ટોલેશન કરતી વખતે યોગ્ય રીતે એલાઇનમેન્ટ કરવામાં આવતું ના હોય તો તેના પરિણામે જે ખામીઓ આવે છે અથવા તો જે સમસ્યાઓનો સામનો કરવો પડે છે, તો આ સમસ્યાઓ જે છે તે નીચે પ્રમાણે દર્શાવેલી છે. પ્રીમેચ્યોર બેરિંગ શાફ્ટ ઓર યોક જોઈન્ટ ફેલિયર. બેરિંગનું ફેલિયર જે છે તે વહેલું થઈ જતું હોય, શાફ્ટનું ફેલિયર થતું હોય, અથવા તો યોક જોઈન્ટ જે છે યુનિવર્સલ જોઈન્ટ તેની અંદર પણ ફેલિયર થવાની સંભાવનાઓ છે તે રહેલી હોય છે. અથવા તો આ જે ત્રણેય જે છે બેરિંગ, શાફ્ટ અને યોક તે તેના લાઈફ સાયકલ જે છે તે પૂરી કરી શકતા હોતા નથી. જે તેની લાઈફ રેન્જ જે નક્કી કરવામાં આવેલી હોય, ધારો કે બેરિંગ જે છે તે 2 વર્ષ સુધી યોગ્ય રીતે કામગીરી કરી શકતું હોય, તો તેની બદલે તેનું ફેલિયર જે છે તેના નિશ્ચિત સમયગાળા પહેલા જ થઈ જતું હોય અને તે ડેમેજ થતું હોય છે. તો આવું થવાની સંભાવના રહેતી હોય છે. એક્સેસિવ નોઇસ એન્ડ વાઇબ્રેશન વેન ઓપરેટિંગ, એટલે કે જ્યારે શાફ્ટ જે છે તે ફરતો હોય અથવા તો ઓપરેટિંગ કન્ડિશનની અંદર હોય, તો આવા કિસ્સામાં ખૂબ જ વધારે પડતો અવાજ જે છે તે પેદા થતો હોય છે અને વાઇબ્રેટ પણ થતો હોય. may damage the component companion flange at the gearbox output shaft or can induce the play in final drive. હવે જ્યારે શાફ્ટ જે છે તે વર્કિંગ કન્ડિશનની અંદર હોય, તો આ વખતે પ્રોપેલર શાફ્ટ અને ગિયરબોક્સની ફ્લેંજનું જે જગ્યાએ આપણે જોઈન્ટ કરવામાં આવેલી હોય, તો તેને પણ સાથોસાથ તે ડેમેજ કરી શકે છે. આ ઉપરાંત જે છેડો તેનો ફાઇનલ ડ્રાઈવ સાથે માઉન્ટ કરવામાં આવેલો છે, તો તે છેડા ઉપર જે એન્ડ પ્લે હોય છે તે પણ વધી જતો હોય છે. ઓલ્સો પોસિબિલિટીઝ ઓફ ડેમેજિંગ ધ સેન્ટર બેરિંગ મે અકર. આ ઉપરાંત જે આપણે સેન્ટર બેરિંગ જે સેન્ટર સપોર્ટેડ બેરિંગ જે છે જે લગાડવામાં આવેલું હોય છે, કે જો પ્રોપેલર શાફ્ટની લેન્થ જે છે તે વધારે હોય, તો આપણે આવા કિસ્સામાં આપણે 2 કે તેના કરતા વધારે પીસની અંદર તેને ઉપયોગમાં લેતા હોઈએ, તો તેને પણ સાથોસાથ નુકસાન થવાની સંભાવનાઓ જે છે તે રહેલી હોય છે. ઓલ્સો બ્રેકિંગ ઓફ શાફ્ટ due to the concentration of the stress in shaft or due to the torsion effect on the shaft and exhibition of the radial forces. હવે જો શાફ્ટની અંદર સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન જે છે તે તેની અંદર લિમિટ કરતા વધી ગયું હોય, તો આવા કિસ્સામાં શાફ્ટ જે છે તે તૂટી જવાની સંભાવના રહેતી હોય છે. અથવા તો શાફ્ટની અંદર રેડિયલ ફોર્સ પેદા થવાને કારણે તેની અંદર ટોર્શનલ ઇફેક્ટ થતી હોય છે, ટોર્શનલ સ્ટ્રેસ જે છે તે પેદા થતો હોય છે. તો આવું થવાને પરિણામે પણ શાફ્ટ જે છે તે ડેમેજ થવાની અથવા તો બ્રેક થવાની સંભાવના, તૂટી જવાની સંભાવનાઓ રહેલી છે. The vibration of the shaft also can damage the other aggregative like engine, gearbox and after long time effect. હવે જો શાફ્ટ જે છે તે કન્ટિન્યુઅસ વાઇબ્રેટ થતી હોય, તો આવા કિસ્સામાં તેની સાથે જે કોઈ પણ કમ્પોનન્ટ અથવા તો પાર્ટ્સ જોડવામાં આવ્યા હોય છે, તો તેને પણ અસર લાંબા સમયગાળે અસર થતી હોય છે. અને સામાન્ય રીતે જોવા જઈએ તો આગળના છેડા ઉપર આપણે જે ગિયરબોક્સ અને એન્જિન લગાડવામાં આવ્યું હોય, પાછળના છેડા ઉપર ફાઇનલ ડ્રાઈવ લગાડવામાં આવ્યું હોય છે, તો આ જે તેની સાથે એટેચમેન્ટ થયેલા કમ્પોનન્ટ જે છે તો તેને પણ નુકસાન થવાની સંભાવનાઓ રહેતી હોય છે. Also, the body of the vehicle may suffer damage due to the excessive vibration of the shaft. આ ઉપરાંત વ્હીકલની બોડી પણ શાફ્ટના વધારે પડતા વાઇબ્રેશનને કારણે ડેમેજ થવાની સંભાવનાઓ રહેતી હોય છે, અથવા તો તેને ડેમેજ થતી હોય છે. પ્રોપેલર શાફ્ટ મિસઅલાઇનમેન્ટ કેન એફેક્ટ ધ એર્ગોનોમિક્સ ઓફ ધ વ્હીકલ. હવે વ્હીકલની અંદર જે એર્ગોનોમિક્સ પોઈન્ટ ઓફ વ્યૂ, જે કમ્ફર્ટ જે મળવો જોઈએ, તો તે આપણે પ્રોપેલર શાફ્ટ જો મિસઅલાઇનમેન્ટ હોય, કે એલાઇનમેન્ટ તેનું યોગ્ય રીતે કરવામાં આવેલું ના હોય, તો આપણને કમ્ફર્ટ ઝોન જે છે તે પૂરતો મળતો નથી. એટલે કે વ્હીકલ જે છે તે યોગ્ય રીતે તે રનિંગ તો કરી શકે છે, પણ જે અંદર મુસાફરી કરતા લોકો જે છે તેને એર્ગોનોમિકલી જે કમ્ફર્ટ મળવો જોઈએ તે મળી શકતો નથી. Also, the power transmission is affected due to the misalignment of the shaft. આ ઉપરાંત જો શાફ્ટનું મિસઅલાઇનમેન્ટને પરિણામે જે પાવર ટ્રાન્સમિશન ગિયરબોક્સ થી રીયર વ્હીલ સુધી તે કરતું હોય, તો તેની અંદર પણ થોડા ઘણા અંશે તકલીફ થવાની સંભાવનાઓ રહેતી હોય છે અને તેને અસર પણ થતી હોય છે. The above problem may arise due to the misalignment of the propeller shaft. એટલે કે જે આપણે આગળની સ્લાઇડમાં જે પ્રોબ્લેમ જોઈ ગયા, તો તે શાફ્ટના મિસઅલાઇનમેન્ટના પરિણામે પેદા થતા હોય છે. To eliminate the above problem, it is important to align the propeller shaft while installing. આથી
જ્યારે આપણે પ્રોપેલર શાફ્ટનું ઇન્સ્ટોલેશન કરી રહ્યા હોઈએ તો તે વખતે આ પ્રોબ્લેમ ઓછા થાય તેને ધ્યાનમાં રાખી અને પ્રોપેલર શાફ્ટનું પ્રોપરલી યોગ્ય રીતે અલાઇનમેન્ટ જે છે તે કરવાનું જરૂરી છે. As propeller shaft transmit the torque and power to rear wheel, it is necessary to regularly inspection the propeller shaft and align it if necessary. આપણે જ્યારે વ્હીકલની અંદર પ્રોપેલર શાફ્ટનો ઉપયોગ કરી રહ્યા હોઈએ છીએ તો આ જે પ્રોપેલર શાફ્ટ છે તે પૂરતા પ્રમાણમાં ટોર્ક અને પાવરનું ટ્રાન્સમિશન પાછલા વ્હીલ સુધી કરી રહ્યું હોય છે. એથી તે પોતાની કામગીરી પોતાનું ઓપરેશન યોગ્ય રીતે કરી શકે તે માટે તેને સમયાંતરે ઇન્સ્પેક્શન કરતું રહેવું જરૂરી બને છે અને જો તેની અંદર કોઈ પણ પ્રકારનું મિસઅલાઇનમેન્ટ પાલું પડે તો તેને યોગ્ય રીતે અલાઇનમેન્ટ કરી અને શાફ્ટને ઉપયોગમાં લેવી હિતાવહ છે.